વાપી જીઆઈડીસીમાં આવેલ વાઇટલ લેબોરેટરીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ભીષણ આગ લાગી હતી. કંપનીના યુનિટ એક પ્લાન્ટમાં સોલ્વન્ટની રિકવરી દરમિયાન તાપમાન નહીં જળવાતા ફ્લેશ ફાયર બાદ આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ વલસાડ જિલ્લા ઔદ્યોગિક સલામતી અને આરોગ્ય વિભાગે આપ્યું છે. કંપનીના આગને કારણે કરોડો નુકસાન થયું છે, જ્યારે એક કર્મચારીને સામાન્ય ઈજા પહોંચી છે. જોકે આગની ઘટનામાં કંપનીને એક બેદરકારી સામે આવી છે, જે અંગે તંત્રએ તપાસ હાથ ધરી છે. વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝમાં ફાર્મા ઇન્ટરમીડિયેટ પ્રોડક્ટનું ઉત્પાદન કરતી વાઇટલ લેબોરેટરીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી, જે અંગે વલસાડ ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થ વિભાગના ડેપ્યુટી ડિરેક્ટર ડીકે વસાવાએ વિગતો આપી હતી કે આગની ઘટના બાદ ઇમરજન્સી કંટ્રોલ સેન્ટર તરફથી જાણકારી મળી હતી, જે સાથે તાત્કાલિક વાપી નોટિફાઈડ વાપી નગરપાલિકા, વેલ્સપન, આલોક, હુબર, બાયર, અતુલ આરતી અને યુપીએલના ફાયર ટેન્ડરને સૂચના આપી સ્થળ પર પહોંચવા જણાવ્યું હતું અને પોતે પણ તાત્કાલિક વાઇટલ કંપનીમાં પહોંચ્યા હતા, જ્યાં પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે સોલ્વન્ટ રિકવરી દરમિયાન તાપમાન કંટ્રોલ નહીં થતા સોલ્વન્ટ બહાર આવી ગયું હતું અને ફ્લેશ ફાયર થયું હતું. કંપનીમાં સોલ્વન્ટને કારણે જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગને બુઝાવવા માટે ફાયર વિભાગ દ્વારા ફોમ અને પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો, તેમ છતાં આગ બુઝાવવાને બદલે સતત વધી રહી હતી અને કંપનીમાં રહેલા બોઇલરમાં ધડાકા થઈ રહ્યા હતા, જેના કારણે આસપાસના વિસ્તારોમાં આવેલી અન્ય કંપનીઓમાં ઉદ્યોગકારોમાં અને રહેણાંક વિસ્તારમાં ગભરાટનો માહોલ ફેલાયો હતો. વાઇટલ કંપનીની આગના કારણે કરોડોનું નુકસાન પણ થયું હતું, પરંતુ જાનહાનિ ટળી છે. આગની ઘટના બાદ ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પર્યાવરણ નુકસાન કરવા બદલ કંપનીને નોટિસ ફટકારી છે. કાલે જે વાઇટલ કંપની છે, વાઇટલ કંપનીમાં આગનો બનાવ બનેલો, ઓવરઓલ જે બનાવ બનેલો એ કઈ રીતનો બનેલો અને આપણા તરફથી કઈ રીતની કાર્યવાહી કરવામાં આવી છે? ગઈકાલે વાઇટલ હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ પ્લોટ નંબર 1416 તથા અન્ય નામક કંપનીમાં આગનો જે બનાવ બનેલો હતો, તે સદરૂ બનાવની મને વાપી ઇમરજન્સી કંટ્રોલ સેન્ટર તરફથી અંદાજે 4:40 ખબર મળેલ હતી, જેમાં મેસિવ ફાયર થઈ છે એવા સમાચાર આવતા જ હું પોતે સ્થાનિક ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં જાણ કરી તથા સ્થાનિક કક્ષાએથી અતુલ, વેલ્સમન, આલોક, યુપીએલ, આરતી, હુબર તથા બાયર, જેમની પાસે ફાયર ટેન્ડરની વ્યવસ્થા છે, એવા તમામને એક્ટિવ કરી અને સ્થળ પર જવા સૂચના આપેલ. સદરૂ બાબતે માનનીય અધિક કલેક્ટરશ્રીને પણ મેસેજ છોડે તથા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમમાં મેસેજ છોડી આગની ભયાનકતા અંગે વિસ્તૃત માહિતી આપેલ હતું અને તાત્કાલિક હું પોતે સ્થળ પર જઈ અને આ બાબતે શું કરી શકાય તે બાબતે સ્થળ પર પહોંચતા જાણવા મળેલ કે વાઇટલ હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ નામક કંપની જે ફાર્માસ્યુટિકલ ઇન્ટરમિડિયેટ તથા ફિનિશ પ્રોડક્ટ બનાવે છે, તેના જે 1416 નંબર પ્લોટમાં જે પ્લાન્ટ છે તેના બીજા માળે, જે ઇન્ટરમિડિયેટ પ્લાન્ટ તરીકે ઓળખાય છે, તેના બીજા માળે જે વર્કર, એક વર્કર જેને ભાગવી છૂટતા હાથમાં અને મોઢાના ભાગે બર્ન ઇન્જરી સામાન્ય થઈ છે, જે હાલ જીવનદીપ હોસ્પિટલમાં છે, તેને વાત કરતાં જાણવા મળતા એનું કહેવું એમ છે કે બાજુના પ્લાન્ટમાં, એ જ ફ્લોર પર બાજુના પ્લાન્ટમાં કંઈક થતાં એ ભાગવા જતાં તેને આ ઇન્જરી થઈ છે. પ્રાથમિક તબક્કે એવું લાગે છે કે સોલ્વન્ટ, વિવિધ સોલ્વન્ટ યુઝ થતા હોય, કદાચ સોલ્વન્ટ રિકવરી દરમિયાન કોઈક જગ્યાએ જો ટેમ્પરેચર કંટ્રોલ ના થયું હોય અને સોલ્વન્ટ બહાર આવી ફ્લેશ ફાયર થતાં આગ ફેલાયું હોય, વધુમાં ફ્લોર ઉપર પ્રોસેસ માટે અને બેચ માટે મૂકેલ વિવિધ સોલ્વન્ટમાં આગ ફેલાતા સદરૂ બનાવ પ્રાથમિક તબક્કે થયાનું જાણવા મળે છે. વધુ આ બાબતે એ ફ્લોર પર જે પણ કર્મચારીઓ કામ કરતા હતા તેને 1-to-1 કોન્ટેક્ટ કરી અને વિસ્તૃત પૂછતા આની જાણકારી હજુ ડિટેલમાં મળી શકે એમ છે, કેમ કે હાલના તબક્કે અંદર જવાય કે બીજી કોઈ જાણકારી મળી શકે એમ નથી. જો કદાચ એ શોર્ટ સર્કિટ થયું હોય તો ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટનો પણ અભિપ્રાય લેવામાં આવશે, આમાં FSL તરફથી પણ શું ફાઇન્ડિંગ્સ આવે છે એ પણ એક અગત્યનું ભાગ ભજવશે. એ ઉપરાંત તે ફ્લોર પર જે બનાવ બનેલ છે ત્યાં જે ઓપરેટર કે હેલ્પર કામ કરતા હતા, જેમણે નજરે બનાવ જોયો છે, એમની સાથે વિસ્તૃત ચર્ચા કરતા જો પ્રોસેસમાં કોઈ ડિફોલ્ટ થયો હશે તો એ બાબતે જાણકારી